કેમ છો મિત્રો? મજામાં? વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં મિત્રો એક મારી તથા તમારી આપણા બંનેની એક સરપ્રાઈઝ વિશે વાત કરવાના છીએ। આજનો દિવસ એટલે કે 1 જાન્યુઆરી 2021મો દિવસ, 2020 વર્ષ પૂરું થયું અને નવું વર્ષ ચાલુ થયું। આપ સૌને મારા તરફથી હેપી ન્યૂ યર। અને આ પહેલા જ દિવસે મને એક સરપ્રાઈઝ મળી અને સાથે સાથે તમને પણ એક સરપ્રાઈઝ મળવાની છે। ચાલો આપણે તે સરપ્રાઈઝની વાત કરીએ, પરંતુ ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડીયોને લાઈક કરો તથા તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે આ વિડીયોને જરૂરથી શેર કરો। ચાલો મિત્રો આપણે આ વિડીયોની શરૂઆત કરીએ। મિત્રો, તમને સૌને ખ્યાલ છે એમ કે આપણે 2020માં ઘણા બધા માઇલસ્ટોન પાર કર્યા, ઘણા બધી સક્સેસ પ્રાપ્ત કરી। હવે મિત્રો, એ સક્સેસના ફળ સ્વરૂપે યુટ્યુબે આપણને એક પાર્સલ મોકલ્યું છે, એક વસ્તુ મોકલી છે। હું છેલ્લા 8 થી 9 દિવસ બહારગામ હતો। આજે સવારે જ 4:30 વાગ્યે હું જુનાગઢ આવ્યો, ઘરે પહોંચ્યો અને જોયું તો એક સરસ મજાનું પાર્સલ હતું, ઉપર લખેલું હતું યુટ્યુબ। તે પાર્સલ અત્યારે ખોલવાના છીએ અને મિત્રો આ પાર્સલ તમે સમજી જ ગયા હશો શેનું હશે। 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા થાય તે બદલ આ પાર્સલ બધાને દેવામાં આવે છે, આ એક ઇનામ આપવામાં આવે છે, બરાબર? એ જ વસ્તુ આપણી પાસે આવેલી છે અને આ તમામ વસ્તુ, આ તમામનો શ્રેય મિત્રો તમને જાય છે। તમારા પ્રેમ અને સપોર્ટને કારણે જ આપણી પાસે આ વસ્તુ આવી છે, આપણે અહીંયા સુધી પહોંચ્યા છીએ, બરાબર? મારી મહેનત તો છે જ, સાથે સાથે તમારો પ્રેમ છે અને ઈશ્વરની કૃપા પણ સાથે સાથે છે। ચાલો મિત્રો તે પાર્સલ જોઈએ। મિત્રો, આ છે આપણું પાર્સલ, બરાબર? આમ ફેરવો તો આમાં તમને દેખાય યુટ્યુબ, બરાબર? આ એક પાર્સલ છે, ચાલો તેને આપણે ખોલવાનું છે। શું છે સૌને ખ્યાલ છે, મને પણ ખ્યાલ છે અને સાથે સાથે તમને પણ ખબર જ પડી ગઈ હશે શું છે તે આપણે જોઈએ। તો મિત્રો, વાહ, મને દેખાઈ ગયું છે મિત્રો, બતાવું તમને થોડીક જ વારમાં, થોડોક જ ટાઈમમાં। સૌપ્રથમ તેની સાથે આવેલી વસ્તુ જોઈ લઈ। આ એક કાર્ડ આવેલું છે, આ એક કાર્ડ આવેલું છે જે એવું કંઈક કહેવા માંગે છે, રિકોગ્નાઇઝ યોર ટીમ। ટૂંકમાં તમારે બીજા એવોર્ડ બાય કરવો હોય તો પણ કરી શકો એવું કંઈક છે। ત્યારબાદ મિત્રો આ હજી એક કંઈક કાર્ડ આવેલું છે, કોંગ્રેચ્યુલેશન્સ ઓન યોર સબસ્ક્રાઈબર માઇલસ્ટોન। આ ટાઈપની કંઈક વિગત લખેલી છે, તમે વાંચી શકો છો જો દેખાતી હોય તો। ચાલો મિત્રો, એક સરસ મજાનો આપણને યુટ્યુબના CEO છે સુઝેન, તેમના તરફથી એક લેટર આવેલો છે। આ લેટર છે આપણી સમક્ષ યુટ્યુબની ટીમ દ્વારા, યુટ્યુબના જે CEO છે તેના દ્વારા મિત્રો આ એક લેટર આવેલો છે આપણી સમક્ષ। શું લખેલું છે તો કે સમ 1 લાખ સબસ્ક્રાઈબર, જસ્ટ હાઉ ફેર હેવ યુ કમ ઇફ ઇટ, ને વગેરે વગેરે ઘણી બધી લાંબી વસ્તુ લખેલી છે। તમારે વાંચવી હોય તો તમે જો દેખાતી હોય તો વાંચી શકો છો, ઓકે મિત્રો। ત્યારબાદ આપણી સમક્ષ છે મારું તથા તમારું પ્યારું એવું સિલ્વર પ્લે બટન। ચાલો મિત્રો આ કોથળી ઊંચી કરીએ અને જોઈએ આપણે સિલ્વર પ્લે બટન। વાહ વાહ મિત્રો, કેવું સરસ મજાનું આપણું આ સિલ્વર પ્લે બટન આવી ચૂક્યું છે, તમે જોઈ શકો છો। શું લખેલું છે બટનમાં તે જોઈ લઈ તો કે પ્રેઝન્ટેડ ટુ વામજા એજ્યુકેશન ફોર પાસિંગ 1 લાખ સબસ્ક્રાઈબર, અને આ નીચે યુટ્યુબનો લોગો છે, બરાબર? અહીંયા કંઈક આમ અરીસા જેવું મિત્રો યુટ્યુબ છે। અહીંયા આ સરસ મજાનું આગળ એલ્યુમિનિયમ જેવું લાગે છે, પાછળ વુડન જેવું લાગે છે, લાકડા જેવું છે। અહીંયા પાછળ ખીલી માટેના 2 સ્ટેન્ડ આપેલા છે। સરસ મજાનું આપણું આ સિલ્વર પ્લે બટન તમારા પ્રેમથી, બરાબર, તમારા સપોર્ટને કારણે આ મળેલું છે આપણને, તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ। તમારે મને કોમેન્ટ કરીને જણાવવાની છે આ આપની સરપ્રાઈઝ કેવી તમને લાગી, તે તમારે મને કોમેન્ટ કરીને જણાવવાની છે। આજનો આ 2021નો પ્રથમ દિવસ છે, આવી સરસ મજાની સરપ્રાઈઝ મળે તો શું વાત છે મિત્રો, કેવી લાગી તે સરપ્રાઈઝ તે મને જરૂરથી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવો। બીજી અગત્યની વધારાની માહિતી તમને આપું તો કે એપ્લિકેશનમાં તમને ખ્યાલ છે એમ કે 31 ડિસેમ્બર 2020 સુધી ઓફર ચાલતી હતી, રાતના 12 વાગ્યે ઓફર પૂરી થઈ ગઈ।
તે કંઈ પાછી ઓફર એક્સટેન્ડ કરવાની નથી, કારણ કે મિત્રો આ ઓફર માત્ર ને માત્ર પહેલાં 100 વિદ્યાર્થીઓ માટે જ હતી. 2 દિવસમાં જ 100 વિદ્યાર્થી થઈ ગયા હતા, પરંતુ આપણે મહિનો દિવસ આ ઓફર ચલાવી, ઘણા બધા વ્યક્તિઓને લાભ આપ્યો, પરંતુ મિત્રો હવે તે ઓફર બંધ કરી દીધી છે. અને જે અત્યારની જે પ્રાઇસ છે, અત્યારનો ભાવ છે, તે પણ તમારા માટે મિત્રો બહુ ઝાઝો ભાવ કહેવાય તેવો છે નહીં, બરાબર. તેમાંથી જો કોઈને પેકેજ લેવામાં બાકી રહી ગયા હોય તો તે જરૂરથી લઈ શકો છો. અને હા, તમારું લીધેલું પેકેજ 100% સફળ જશે, બરાબર. તમે જેટલા પૈસા ભર્યા છે એના કરતાં કંઈક વધારે તમે શીખીને જાશો. ઓકે મિત્રો, અમે તો બીજી વાત તમને બધાને એક વિનંતી કરું કે આપણા જેટલા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે તેમાં ફોલો કરો. ટેલિગ્રામમાં તો જરૂરથી જોઈન થઈ જજો, કારણ કે મારે તમારા સુધી કાંઈ પણ માહિતી પહોંચાડવી હોય, દાખલા તરીકે એકમ કસોટીનું ટાઈમ ટેબલ આવે છે, નવી બ્લુ પ્રિન્ટ આવે છે, આ તમામ વસ્તુ મારે તમારા સુધી કંઈક મોકલાવી હોય તો એક રસ્તો આપણો છે ટેલિગ્રામ. ટેલિગ્રામમાં તમે જોઈન થઈ શકો છો. વોટ્સઅપ છે, પરંતુ મિત્રો વોટ્સઅપ કરતાં ટેલિગ્રામ વધારે સારું. શું કામ? તો કે મિત્રો આગળના તમે વસ્તુ પણ તેમાંથી ગોતી શકો. જેમ કે મેં તમને આગળ 30% કોર્સ કટનો જે વસ્તુ મોકલેલી છે, બરાબર, તો તેને આજે તમને મન થાય તો પણ તમે રિવાઇન્ડ કરી પાછળ જઈ અને તે વસ્તુ જોઈ શકો છો. અને હા મિત્રો, વોટ્સઅપમાં કેવું હોય કે આજે તમે જોઈન થયા તો ગઈકાલે મૂકેલી વસ્તુ તમને ન મળે. હવેની જે વસ્તુ છે, હવે હું જે વસ્તુ તમને મોકલીશ તે જ વસ્તુ તમારા સુધી પહોંચે. પરંતુ ટેલિગ્રામમાં તમે આજે જોઈન થાવ છો અને વર્ષ દિવસ પહેલાંની વસ્તુ જોવી હોય તો પણ તેમાં તમને મળી જતી હોય છે. એટલે મિત્રો ટેલિગ્રામ બેસ્ટ છે, તેમાં જરૂરથી તમે જોઈન થઈ જાજો. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો તથા તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં ફોલો કરવાનું ભૂલતા નહીં. ઓકે મિત્રો, આજના વિડીયોમાં આટલું જ રાખી. અને હા, સરપ્રાઈઝ કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરીને જણાવો. અને આજે હું જુનાગઢ આવી ગયો છું. હવે સરસ મજાના ક્વોલિટીવાળા વિડીયો આવવાનું રોજે રોજ શરૂ થઈ જશે. વિડીયો આવતા હતા રોજે રોજ સવારે 8 વાગે આવતા હતા, કારણ કે હું પહેલાંથી જ મને ખબર હતી મારે બહાર જવાનું છે, એટલે પહેલાંથી જ તમારા માટે હું મહેનત કરીને તૈયાર કરીને વિડીયો મૂકીને જ ગયો તો. રોજ એક પછી એક ખાલી વિડીયો મૂકવાના જ હતા અને તે તમારા સમક્ષ આવતા હતા સવારે 8 વાગ્યે, અને રોજે રોજ આવેલા છે. અને જ્યારે એકમ કસોટી પેપરના સોલ્યુશન કર્યા ત્યારે એક દિવસમાં એક કરતાં વધારે વિડીયો આવ્યા, પરંતુ સવારનો 8 વાગ્યાવાળો વિડીયો તો રોજ આવેલો જ છે, બરાબર. ઓકે મિત્રો, આજના વિડીયોમાં આટલું જ રાખીએ. અને હા, લાઈવ ક્લાસ પણ ટૂંક સમયમાં શરૂ થઈ જશે. ઓકે, ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય, જય હિન્દ, વંદે માતરમ. આવજો. ધન્યવાદ.